હર હર મહાદેવ હર આપણે મિત્રો આજે કોયલી મઠ આવી ગયા છે। જય કાળ ભૈરવ દાદા અને બટુક ભૈરવ દાદા જ્યાં બિરાજમાન છે, તો તમને એના હું દર્શન કરાવી રહ્યો છું। ઉબેરના કાંઠે આવેલું આ મંદિર છે અને તમે જો એના દર્શન પણ થઈ રહ્યા છે। આ કાળ ભૈરવ દાદા છે અને આગળ આપણે ત્યાંથી આવીએ એટલે ત્યાં બટુક ભૈરવ દાદા બેઠા છો। આ બટુક ભૈરવ દાદાના તમને દર્શન પણ થાય છે અને આ જગ્યાએ તમે આવો એટલે તમને એમ થાય કે આપણે અહીંથી જવું જ નથી। તો જય કાળ ભૈરવ દાદા, જય બટુક ભૈરવ દાદા।